ఈసారి చెప్పే లాస్ట్. సైలెంట్. ఓయ్ చెప్పు. అందరికీ నమస్కారం. నమస్కారం. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమంలో ఈరోజు భాష గుజరాతీ భాష నేర్చుకుందాం. ఓకే. నమస్కారం. నమస్కారం. મારું નામ કિરણ છે. હું મજામાં છું. નમસ્કાર. મારું નામ શું છે? મારું નામ છે. તમે કેમ છો? મજામાં છું. નમસ્કાર. તમારું નામ શું છે? મારું નામ પ્રવંતિ છે. તમે કેમ છો? હું મજામાં છું. નમસ્કાર. તમારું નામ શું છે? મારું નામ એમએસસી છે. તમે કેમ છો? હું મજામાં છું. వెరీ గుడ్. క్లాప్స్ కొట్టు.